Hello students, today we are going to deal with your standard 8 English second language and I am going to deal with your unit 3. What were you doing? It means tame shu karta hata? Your activity 1. Before activity 1 there is a picture. Ek picture aapelu chhe apanne ane activity 1 ma એ પિક્ચરના રિલેટેડ ક્વેશ્ચન્સ આપણને આપેલા છે. સી ધ ક્વેશ્ચન્સ, ક્વેશ્ચન જોઈ અને એના આન્સર્સ આપણે આ પિક્ચરમાંથી ફાઇન્ડ આઉટ કરીશું. ઓકે, લેટ્સ સી વોટ ઇઝ ધ ફર્સ્ટ ક્વેશ્ચન. વોટ ડુ યુ સી ઇન ધીસ પિક્ચર? આ જે પિક્ચર આપણને આપેલું છે એમાં શું દેખાય છે? ઇટ્સ અ જાયન્ટ વ્હીલ. સો યોર આન્સર ઇઝ આઈ સી અ જાયન્ટ વ્હીલ In this picture, where is it found? Kya jua mare chhe giant wheel? In a fair. Now see the next one, next question. Have you ever taken a ride in it? So tame aani andar kyare baithela chho? Yes, I have. I have. Then, now the next one. જો તમને પહેલા થર્ડ ક્વેશ્ચનમાં પૂછ્યું કે શું તમે બેઠેલા છો, તમે કહ્યું હા, તો એના રિલેટેડ ધ ફોર્થ વન આવ્યું. ટેલ યોર ક્લાસ અબાઉટ યોર એક્સપિરિયન્સ રાઇડિંગ ઓન ઇટ. તમારા ક્લાસમાં તમે જ્યારે આ જાયન્ટ વ્હીલમાં બેઠા હતા ત્યારે કેવો એક્સપિરિયન્સ થયો એ શેર કરો. લાઈક તમને ડર લાગ્યો હતો, બહુ એક્સાઇટેડ હતા, બહુ ખુશ થયા હતા, શાઉટિંગ કરતા હતા, એ બધું જ આમાં લખાશે. કઈ રીતે લખાશે? જસ્ટ ટુ લાઇન્સમાં હું બતાવું છું. આઈ ફીલ સ્કેર્ડ એન્ડ એક્સાઇટેડ. સી, આ એક્ટિવિટીના જે ક્વેશ્ચન્સ આપણે લખ્યા એ તમારે તમારી નોટબુકમાં લખવાના છે. પિક્ચર ડ્રો કરવાનું નથી. આઈ હોપ આટલું ક્લિયર થયું હશે તમને. નાઉ સી યોર એક્ટિવિટી 2. વોટ ઇઝ ઇટ? રીડ ધી સ્ટોરી. ઇટ્સ અ સ્ટોરી. હિયર ઇઝ અ સ્ટોરી એન્ડ વી હેવ ટુ રીડ ઇટ. લેટ્સ રીડ. વોટ ઇઝ ધ ટાઇટલ ઓફ ધ સ્ટોરી? વિનુ. ઇટ્સ અ નેમ ઓફ અ બોય. Now they see, Vinu climbed up a tree. Climbed up means upar chadyu. Kya chadyu chhe? Tree upar. See, here is given my first picture. Where is Vinu sitting? On a branch. He sat on a branch. Branch itle jhadani daadi. Kya baithelu dekhayu? Jhadani daadi par. He was cutting the same branch. જો વિનુ શું કરે છે તો એ જે ડાળી પર બેઠેલું છે એ જ ડાળીને કટ કરે છે. An old man saw the boy. Here is an old man. He saw this Vinu. Now, see what he says. He said, Oh Vinu, don't cut that branch. You will fall. Fell એટલે પડી જવું. જો એને શું કહે છે? ઓ વિનુ, વિનુ, ડોન્ટ કટ ધેટ બ્રાન્ચ. એ જે બ્રાન્ચ છે, એ જે ડાળી છે, તું કટ ન કરીશ. યુ વિલ ફોલ. તું પડી જઈશ. ધ બોય લાફ્ડ એટ. ઇટ્સ અ ફ્રેઝ અને એનું મીનિંગ થશે હસ્યું. ની સામે હસ્યું. લાફ્ડ એટ ધ ઓલ્ડમેન. જો ઓલ્ડમેનને જોઈને હસે છે. He did not follow his advice. અને એને જે એડવાઇસ આપી હતી એ એણે ફોલો કરી નહીં, એણે સાંભળી નહીં. He continued to cut the branch. એણે તો એ પેલી જે ડાળી હતી ને કે જેને એ કટ કરવા બેઠો હતો. See here and here. બધી જગ્યાએ સેમ થિંગ બતાવી છે. એના હાથમાં એક એક્સ છે અને એનાથી એ કટ કરે છે. He continued to cut. એ કટ કરવાનું ચાલુ જ રાખે છે. He fell down and broke his leg. પડી ગયો અને એનો જે પગ હતો એ તૂટી ગયો. રોગ એટલે તોડ્યું.
चुके छे जो सी व्हाट इज देयर इन दिस पिक्चर देयर इज अ बॉय नेम्ड वीनू ही वाज सिटिंग इन अ ऑन अ ब्रांच कटिंग द सेम ब्रांच एन ओल्ड मैन एडवाइज्ड हिम बट ही डिड नॉट लिसन हिम देन ही कट द ब्रांच फेल डाउन एंड ब्रोक हिज लेग नीचे पड़ी गयो अने एनो जे पग हतो ए तूटी गयो आई होप के आ एक्टिविटी में तमने खबर पड़ी हसे नाउ सी तमारे शू करवानुं छे आमा आजे हाफ ऑफ द स्टोरी अपन ने जे शॉर्ट लाइन्स में आपी छे ए लखवानी छे देन पिक्चर्स तमारी नोटबुक में ड्रॉ करवाना नथी लाइक ज्यां तमने लाइन्स आपी छे त्यां तमे नंबरिंग आपी दो फर्स्ट वन सेकेंड वन थर्ड वन एंड द फोर्थ वन फिफ्थ सिक्स्थ सी आ रीते तमारी सिक्स लाइन्स नोटबुक में लखाशे आ जे पेरेग्राफ ऊपर आपेलो छे एमांथी फाइंड आउट करीने आई होप कि तमने तमारी एक्टिविटी वन अने एक्टिविटी टू खबर पड़ी हसे नाउ लेट्स सी योर एक्टिविटी थ्री रीड द फॉलोइंग लेटर सी इट्स अ लेटर पत्र लेखन आपेलू छे पत्र केवी रीते लखाशे ए आमां आपेलू छे सी धेर इज एन इंस्ट्रक्शन टीना लीव्स इन अ टाउन कॉल्ड हालोल टीना नामनी कोई छोकरी रहे छे क्या रहे छे एक टाउन मां ए टाउन नो नाम शुं कयो हालोल मां इट इज सराउंडेड बाय स्मॉल विलेजेस सराउंडेड इट मीन्स एनी आसपास केटली वस्तुओ केवा विलेजेस आव्या छे सराउंडिंग इट मीन्स एनो ओरिजिनल मीनिंग थाय छे घेरायेलू हतुं इट इज सराउंडेड बाय स्मॉल विलेजेस एनी आसपास नाना नाना बीजा गामडा पण आवेला हता एंड इट इज नॉट फार फ्रॉम वडोदरा ए वडोदरा थी दूर हतुं नहीं लास्ट मंथ टीना विजिटेड अ विलेज फेर नियर हालोल एना गाममां एक मेळो आव्यो हतो फेर इट मीन्स मेळो अने एनी विजिट करे छे After a few days, थोड़ा दिवस पछी, she visited a trade fair. Trade fair, it means व्यापारिक मेळो. See, શું કહે છે? She visited a trade fair in Vadodara. ક્યાં વ્યાપારિક મેળો હતો? વડોદરામાં. She wrote a letter to her friend Meena, who lives in Bhuj. અને એ જે છે, શું કરે છે? તો કે આ જે લેટર છે ને એની ફ્રેન્ડ મીનાને લખે છે ક્યાં રહે છે ભુજમાં સી આખો લેટર રાઇટિંગનો ફોર્મેટ આપણને બતાવ્યું છે સેમ વે તમારી એક્ઝામમાં પૂછાઈ શકે પત્ર લેખન તો કઈ રીતે લખાશે એનું ફોર્મેટ અહીંયા આપણને શીખવ્યું છે સી અહીંયા ફર્સ્ટ આપણને પ્લેસ આપ્યું હાલોલ કોણે લખ્યું છે જેણે લખ્યું હોય લેટર જેણે લખ્યો હોય એનું એડ્રેસ આપણો જે માર્જિન હોય ઇટ મીન્સ તમારો હાંસિયો છે એની એક્ઝેક્ટ બાજુમાં લખાશે અહીંયા સેમ થિંગ આપેલી છે પછી ડેટ આપી છે એન્ડ ધેન ડિયર મીના ઇટ્સ સંબોધન જે તમે ગુજરાતીમાં ભણ્યા હશો માનનીય પ્રિય એવા જે શબ્દ આપ્યા હોય એને અહીંયા એ રીતે જ લખાયું ડિયર મીના નાવ સી થેન્ક યુ ફોર યોર લેટર ઓન 15th July 15th July મીનાએ કોઈક લેટર લખ્યો હતો અને એના માટે થેન્ક્સ કહે છે આઈ વોઝ હેપી ટુ રીડ અબાઉટ યોર વિઝિટ ટુ ધોળાવીરા જો કયો લેટર લખ્યો હતો તો કે મીનાએ ધોળાવીરાની વિઝિટ કરી હતી અને એના રિલેટેડ ઇન્ફોર્મેશન આપવા માટે ટીનાને લેટર લખ્યો હતો એટલે ફર્સ્ટ લાઇનમાં કહે છે કે થેન્ક યુ તે મને લેટર લખ્યો અને ધેન કહે છે કે બહુ હેપી છે બીકોઝ એને ધોળાવીરા રિલેટેડ ઇન્ફોર્મેશન મળેલી છે આઈ વિઝિટેડ ટુ ડિફરન્ટ ફેર્સ લાસ્ટ મંથ એન્ડ આઈ વોન્ટ ટુ ટેલ યુ અબાઉટ ધેમ લાસ્ટ મંથ ડિફરન્ટ એટલે જુદા એ શું કહે છે કે એણે
બે જુદા જુદા મેળાની વિઝિટ કરી મુલાકાત લીધી અને એના વિશે એને કંઈક કહેવા માંગે છે. ફર્સ્ટ, આઈ વિઝિટેડ અ વિલેજ ફેર બિટવીન હાલોલ એન્ડ પાવાગઢ. જો ફર્સ્ટ શું વિઝિટ કર્યું તો કે હાલોલ અને પાવાગઢની વચ્ચે એક મેળો આવ્યો હતો, એની વિઝિટ કરી. વી વેન્ટ ધેર ઇન એન ઓટો રિક્ષા. કેવી રીતે ગયા હતા? તો કે ઓટો રિક્ષા પ્રિફર કરીને ત્યાં એ વિઝિટ કરવા ગયા હતા. ધેર વેર ટુ સ્મોલ ટેમ્પલ્સ આઉટસાઇડ અ સ્મોલ વિલેજ. બે નાના નાના ટેમ્પલ્સ હતા. આઈ વેન્ટ ધેર વિથ માય પેરેન્ટ્સ. વી રીચ ધેર ઇન ધ ઇવનિંગ. સો કોની સાથે ગઈ હતી? એના પેરેન્ટ્સ સાથે. અને ક્યારે પહોંચીએ? ઇન ધ ઇવનિંગ, ઇટ મીન્સ સાંજે પહોંચી હતી. ધ ઓપન ગ્રાઉન્ડ બિટવીન ધ ટુ ટેમ્પલ્સ વોઝ ફૂલ ઓફ પીપલ. નાવ સી, પહેલાં આપણને અવેર કર્યા ને કે બે ટેમ્પલ્સ હતા અને બંને ટેમ્પલ્સની વચ્ચે મોટું ગ્રાઉન્ડ હતું અને આખું ભરાઈ ગયેલું હતું. કોનાથી? ફૂલ ઓફ પીપલ, લોકોથી ભરાઈ ગયેલું હતું. આઈ હોપ આટલે સુધીનું તમને ખબર પડી હશે. નાવ લેટ્સ મૂવ અહેડ. ધેર વેર મેની શોપ્સ, ઘણી બધી દુકાનો હતી. શોપ્સ એટલે દુકાન. ટોય શોપ્સ, ધમકડાની દુકાન. સ્વીટ શોપ્સ, મીઠાઈની દુકાન. એન્ડ અ કલરફુલ બજાર ઓફ હાઉસહોલ્ડ આઇટમ્સ. હાઉસહોલ્ડ ઇટ મીન્સ ઘરને લગતું. જો શું કે છે, ઘરને લગતું, ઘરના જરૂરી વસ્તુઓ જે હોય એના માટેનું એક બજાર પણ ત્યાં હતું. પણ કેવું બજાર? કલરફુલ બજાર હતું. સમ ચિલ્ડ્રન વેર સ્ટેન્ડિંગ ઇન ફ્રન્ટ ઓફ અ ટોય શોપ. જો ચિલ્ડ્રનને તો ટોય પહેલાં જ ગમે, અને એટલે કહે છે કે ટોય શોપ જે હતી એની આગળ થોડા ઘણા ચિલ્ડ્રન્સ ઉભેલા હતા, એને જોતા હતા. They were looking at a small plane. એક પ્લેન હતું નાનું, એને જોતા હતા. The shopkeeper was showing them the plane. જે શોપકીપર હતો, જે દુકાનદાર હતો, એ પણ એને પેલું પ્લેન બતાવતો હતો. The children laughed with joy and clapped loudly. Clapped, it means તાળીઓ પાડી. જો શું કહે છે, ચિલ્ડ્રન એ પ્લેનને જોઈને હસે છે અને મોટે મોટેથી તાળીઓ પાડે છે. વી ઓલસો સો મેરી ગો રાઉન્ડ એન્ડ અ જાયન્ટ વ્હીલ. બીજું શું કહે છે, તો કે મેરી ગો રાઉન્ડ જોયું અને જાયન્ટ વ્હીલ પણ જોયું. નેક્સ્ટ આપણને, આપણે જે લાસ્ટ ડિસ્કશન કર્યું ઇન યોર એક્ટિવિટી 1, એમાં એક જાયન્ટ વ્હીલ આપેલું જ છે આપણને. ધ મેરી ગો રાઉન્ડ વોઝ ક્વાઇટ સ્મોલ બટ ધ જાયન્ટ વ્હીલ વોઝ રિયલી હ્યુઝ. જો શું કહે છે, મેરી ગો રાઉન્ડ તો થોડું નાનું હતું, પણ પેલું જે જાયન્ટ વ્હીલ હતું એ તો ખરેખર બહુ મોટું હતું. હ્યુજ ઇટ મીન્સ મોટું. ધ પ્લેસ વોઝ ફૂલ ઓફ નોઇઝ, ઘોંઘાટથી ભરાઈ ગયેલું હતું. જો કદાચ તમે વિઝિટ કરી હોય ફેરની તો ખબર હશે કે ઘણા બધા લોકો હશે, સોંગ્સ વાગતા હશે, જે કંઈ રાઇડ્સ છે એનો અવાજ આવતો હશે. મીન્સ નોઇઝી એટમોસ્ફિયર, ઘોંઘાટવાળું વાતાવરણ હશે ત્યાં. ધેર વેર મેની લાઉડ સ્પીકર્સ પ્લેઇંગ ફિલ્મ સોંગ્સ. અને ફિલ્મ સોંગ્સ વગાડતા હોય એવા લાઉડ સ્પીકર્સ પણ હતા ત્યાં. ધેર વેર મેની ચિલ્ડ્રન ઇન ધ જાયન્ટ વ્હીલ. જો જાયન્ટ વ્હીલમાં કોણ બેઠેલું દેખાય છે? તો કે ઘણા બધા ચિલ્ડ્રન બેઠેલા છે. દે વેર શાઉટિંગ ઇન એક્સાઇટમેન્ટ, એકદમ ખુશ થઈ ગયા છે, એક્સાઇટેડ છે, ઉત્સાહિત થઈ ગયા છે અને બૂમો પાડે છે. વી શો જગલર, જગલર મીન્સ જાદુગર. જોઈ શું કરે છે, વી સો અ જગલર ટુ, અમે જાદુગર પણ ત્યાં જોયો. હી વોઝ પ્લેઇંગ વિથ ફાઈવ બોલ્સ એન્ડ વોઝ સ્કીપિંગ ઓલ ઓફ ધેમ ઇન ધ એર. ઇટ વોઝ વન્ડરફુલ. શું કહે છે, જો પાંચ બોલથી એ રમતો હતો અને એને એરમાં, હવામાં રાખતો હતો અને એની ટ્રિક્સ બતાવતો હતો. અને એને જો જોયું, એ જે જગલર જે શો બતાવતો હતો એ ખરેખર બહુ અદ્ભુત હતું. વન્ડરફુલ ઇટ મીન્સ અદ્ભુત. નેક્સ્ટ મૂવ અહેડ. આફ્ટર સમ ડેઝ
We visited a trade fair in Vadodara. Trade fair, જે મેં તમને બિફોર ઇન્ફોર્મ કર્યું, ઇટ મીન્સ વ્યાપારિક મેળો. એની વિઝિટ કરી એણે ક્યાં? વડોદરામાં. ઇટ વોઝ અ સ્કૂલ ટ્રીપ, એક સ્કૂલમાંથી ટૂર હતી, સ્કૂલની પિકનિક હતી. વી વેન્ટ ધેર ઓન અ સન્ડે, વી વેન્ટ બાય અ બસ. ક્યારે ત્યાં ગયા હતા? તો કે સન્ડે, રવિવારે ગયા હતા. કેવી રીતે ગયા? બસમાં ગયા. There was no entry fee. ત્યાં એન્ટ્રી ફીસ હતી નહીં. The whole ground was full of glass stores. જો આખું જે ગ્રાઉન્ડ છે એમાં મોટી મોટી દુકાન, મોટા સ્ટોલ્સ બનાવવામાં આવ્યા હતા. There were many stalls of electronic goods. ગુડ્સ એટલે સાધનો, વસ્તુઓ. જો શું કહે છે, ઘણા બધા સ્ટોલ્સ હતા ઇલેક્ટ્રોનિક વસ્તુઓના. કેવી વસ્તુઓ? લાઈક ટીવી, વીસીઆર એન્ડ મ્યુઝિક સિસ્ટમ્સ, આવી વસ્તુઓ ત્યાં મળતી હતી. ધ ગર્લ્સ ઓન ધ કાઉન્ટર વેર વેલ ડ્રેસ્ડ. જે ગર્લ ત્યાં ઉભેલી હતી જે ગર્લ્સ, એ પ્રોપરલી ડ્રેસ, સારા કપડાં પહેરેલા હતા. દે વેર આન્સરિંગ ધ ક્વેશ્ચન્સ ઓફ વિઝિટર્સ વિથ અ સ્માઇલ. એક સ્માઇલ સાથે જેટલા પણ ક્વેશ્ચન્સ એને પૂછતા હતા પેલા વિઝિટર્સ, મુલાકાત લેનારા લોકો, એને સરસ રીતે આન્સર આપતી હતી, એમને સમજાવતી હતી. Then there was another row of stools for things like fridge and washing machines. જો હાઉસહોલ્ડ થિંગ્સ, ઘરમાં જરૂર પડે એવી વસ્તુ લાઈક ફ્રીજ અને વોશિંગ મશીનનો પણ એક આખો સ્ટોલ હતો. One salesman was dramatic, demonstrating the use of a mixer grinder. Two young women were asking him some questions. See here, it is not called woman, it's a women, because this A is used in singular. Singular, it means ekvachan. And here, women is used in plural. It means bahuvachan. Now see, શું કહ્યું? One salesman was demonstrating the use of a mixer grinder. Mixer grinder કેવી રીતે ચલાવવું એનું ડેમોન્સ્ટ્રેશન એને બતાવતો હતો. Two young women were asking him some questions. બે યંગ વુમેન, જે વિમેન હતી, બે લેડીઝ ત્યાં ઉભેલી હતી, એને ક્વેશ્ચન્સ પૂછતી હતી. વી વેન્ટ રાઉન્ડ એન્ડ સો એવરીથિંગ. અમે ત્યાં ફર્યા અને જેટલી પણ વસ્તુઓ હતી એ બધું અમે જોયું. એટ ધ અધર એન્ડ ઓફ ધ ફેર ધેર વેર સમ ફાસ્ટ ફૂડ સ્ટોર્સ. જે એન્ડ હતો બીજી તરફ, ત્યાં કેટલાક ફાસ્ટ ફૂડના સ્ટોર પણ હતા. My friends ordered pizza and I ordered a glass of lassi. જો એને એટલું બધું ચાલ્યા છે એટલે થાકી ગયા, તો કંઈક ફૂડ ઓર્ડર કર્યું. શું ઓર્ડર કર્યું છે એના ફ્રેન્ડે? બધા ચિલ્ડ્રનનો ફેવરિટ પીઝા. એન્ડ બીજું શું કહ્યું? લસ્સી ઓર્ડર કરી. વી સેટ ડાઉન ફોર અ વાઇલ એન્ડ સેવ્યોર ધ ફૂડ્સ. સેવ્યોર મીન્સ ખાધું, જમ્યા. શું કહે છે કે અમે થોડી વાર ત્યાં બેઠા અને જે ફૂડ ઓર્ડર કર્યું હતું, દેટ પીઝા એન્ડ લસ્સી, એ અમે જમ્યા. ધેર વેર અ કપલ ઓફ સ્વીટ શોપ્સ. ત્યાં કેટલીક મીઠાઈની દુકાન પણ હતી. બટ વી ડીડ નોટ બાય એની સ્વીટ્સ. પણ અમે ત્યાં એક પણ સ્વીટ ખરીદી નહીં. વી કમ બેક ઇન ધ ઇવનિંગ. અમે સાંજે પાછા આવ્યા. Okay, I will stop now. Convey my regards to your parents. Regards એટલે પ્રણામ કે વંદન, અથવા વંદન. Convey એટલે આપજે, કહેજે. શું કહે છે લાસ્ટમાં? હું અહીંયા સ્ટોપ કરું છું મારું લેટર, અને તારા પેરેન્ટ્સને મારા પ્રણામ કે મારા વંદન કહેજે. Yours sincerely, કોણ? ટીના. અહીંયા તમારો જે આ લેટર છે એ પૂરું થાય છે. હવે
આઈ હોપ કે તમને આ લેટર રાઇટિંગમાં સમજણ પડી હશે. ઓકે, નાવ હું અહીંયા સ્ટોપ કરું છું. ઇન અવર નેક્સ્ટ વિડીયો વી વિલ લર્ન યોર એક્ટિવિટી 4, 5 એન્ડ 6. બાય.